વાલા વિદ્યાર્થીઓ, ધોરણ 9 આજે આપણે પાઠ 11 રાઇટરમાં ટેબલ અને મેલ મર્જ વિશે શીખીશું. આ પ્રકરણમાં આપણે ટેબલ અને મેલ મર્જ વિશે શીખીશું, કોષ્ટક વિશે શીખીશું કે કોષ્ટક કેવી રીતે બનાવવું અને સજાવવું, કોષ્ટકની અંદર કોષ્ટક કેવી રીતે બનાવવા અને કોષ્ટક પર કરી શકાતી ક્રિયાઓમાં ખાનાનું વિભાજન કરવું, ખાનાઓને ભેગા કરવા, કદ બદલવું, અટપટી અને સંકુલ માહિતીનું સરળ નિરૂપણ કરવા માટે કોષ્ટકની નકલ કરવી, એક જગ્યાએથી બીજી જગ્યાએ કોષ્ટકને ખસેડવું. આ ઉપરાંત આ પ્રકરણમાં સમૂહ ટપાલ વિશે ચર્ચા કરીશું. થોડા ઘણા ફેરફાર સાથે લગભગ એક જેવી માહિતી ધરાવતા અનેક પત્રો તૈયાર કરવા માટે મેલમર્જનો ઉપયોગ કેવી રીતે કરવો, ડેટા સોર્સનો ઉપયોગ અને તે કેવી રીતે બનાવવું તે શીખીશું. પ્રિન્ટ માટેના જુદા જુદા વિકલ્પો વિશે જાણીશું. હેડર, ફૂટર, પેજ નંબર, કોલમ, ફૂટનોટ, એન્ડનોટ વગેરેનો સમાવેશ તમારા દસ્તાવેજમાં કેવી રીતે ઉમેરાય તે જોઈશું. પ્રિય કોષ્ટક બનાવવા, તમારે કાગળ ઉપર કે તમારી નોંધપોથીમાં એક કોષ્ટક બનાવવું છે તો સ્વાભાવિક રીતે જ ખાના દોરતા પહેલાં વિચારીને નક્કી કરવું પડે કે આપણે કેટલી ઊભી હરોળ અને કેટલી આડી હરોળની જરૂર પડશે. કોમ્પ્યુટરની મદદથી દસ્તાવેજમાં કોષ્ટક બનાવવા માટે પણ આવું જ વિચારવું પડશે. કોમ્પ્યુટર દ્વારા કોષ્ટક બનાવવાનો સૌથી મોટો ફાયદો એ છે કે એકવાર દસ્તાવેજમાં કોષ્ટક બનાવી દીધા પછી પાછળથી દરેક બાબત બદલી શકાય છે. નવું કોષ્ટક ઉમેરવું. દસ્તાવેજ કોષ્ટક ઉમેરવા માટે જુદા જુદા 3 રસ્તા આપે છે. મેનુ વિકલ્પ પસંદ કરીને, આઇકન પર ક્લિક કરીને અને કીબોર્ડ દ્વારા. આપણે મેનુ બારમાંથી ટેબલ મેનુ પર ક્લિક, ઇન્સર્ટ વિકલ્પ પર ક્લિક, ટેબલ વિકલ્પ પર ક્લિક કરી. બીજું, કંટ્રોલની સાથે F12 કી એકસાથે દબાવીને. ત્રીજું, સ્ટાન્ડર્ડ ટૂલ બાર પર રહેલ ટેબલ આઇકન પર ક્લિક કરીને. ત્રણેય રીતમાં ઇન્સર્ટ ટેબલ ડાયલોગ બોક્સ દર્શાવશે, જેમાં કોષ્ટક તૈયાર કરવા માટે જરૂરી વિગતો આપી શકાય છે. હવે ઇન્સર્ટ ટેબલ ડાયલોગ બોક્સના વિવિધ વિકલ્પોની ચર્ચા કરીએ. તો પહેલું છે નામ. અહીં તમે કોષ્ટકનું નામ ટાઈપ કરી શકો છો. જો આપણે બદલીએ નહીં તો સામાન્ય રીતે તેને ટેબલ 1, ટેબલ 2 એ રીતે નામ આપી દેવામાં આવે છે. આપણે આ ખાનામાં આપણી ઈચ્છા મુજબનું નામ આપી કોષ્ટકનું નામ બદલી શકીએ છીએ. સાઈઝ, જરૂરી ઊભી હાર અને આડી હારની સંખ્યા આપણે અહીં આપી શકીએ છીએ. એકવાર અહીં હારની સંખ્યા આપીને કોષ્ટકનું કદ નક્કી કર્યા પછી જરૂર પડે તો પાછળથી એમાં વધારો કે ઘટાડો કરી શકાય છે. સામાન્ય રીતે 2 આડી અને 2 ઊભી હરોળ મૂળભૂત રીતે મૂકવામાં આવેલી હોય છે. હેડિંગ, કોષ્ટકના મથાળા માટે 1 કે વધુ આડી હરોળ ગોઠવી શકાય છે. આ માટે જેટલી આડી હર રાખવી હોય તેની સંખ્યા ધ ફર્સ્ટ રો નામના ખાનામાં ટાઈપ કરવી પડે. સામાન્ય રીતે અહીં આડી હાર તરીકેની કિંમત હોય છે. આ રીતે હેડિંગ તરીકે અમુક આડી હાર ગોઠવવાનો મુખ્ય ફાયદો એ છે કે જ્યારે કોઈ એક કોષ્ટકને 2 કોષ્ટકમાં વહેંચવામાં એટલે કે સ્પ્લિટ કરવામાં આવે ત્યારે બીજા કોષ્ટકની શરૂઆતમાં આ હેડિંગ રોની આપમેળે 2 નકલ થઈ જાય છે. રિપીટ હેડિંગ, આ વિકલ્પ હેડિંગ વિકલ્પ કરતાં થોડો જુદો છે. જ્યારે આપણા કોષ્ટકની આડી હરોળ વધીને બીજા પાના પર વિસ્તરે તો તે વખતે નવા પાના પર કોષ્ટકની આપમેળે મથાળું આવી જાય તેમ તમે ઈચ્છતા હો તો આ વિકલ્પ પસંદ કરો. પછીનો વિકલ્પ છે ડોન્ટ સ્પ્લિટ ટેબલ. જો આ વિકલ્પને પસંદ કરવામાં આવશે તો રાઇટર આપણા દસ્તાવેજને કોષ્ટકને વધીને નવા પાના પર વિસ્તરવા દેશે નહીં. જો કોષ્ટક હાલના પાના અંત સુધી પહોંચશે તો તરત રાઇટર આખા કોષ્ટકને પછીના પાના પર લાવી દેશે. એક પાનામાં સમાવી શકાય તેના કરતાં જો કોષ્ટક મોટું બનશે તો તમારે આ વિકલ્પને પસંદ કર્યા વગર છોડી દેવો પડે અને કોષ્ટકમાં આપણી જાતે ભાગ પાડી બીજા ભાગને નવા પેજ ઉપર લઈ જવું પડે. બોર્ડર આ વિકલ્પને પસંદ કરવાથી રાઇટર કોષ્ટકના દરેક ખાનાની ફરતે લીટી દોરી એટલે કે બોર્ડર બનાવી દેશે. કોષ્ટકના ખાનાઓની ફરતે દોરેલી આવી લીટીઓને પાછળથી ભૂંસી શકાય અથવા બદલી પણ શકાય છે. ઓટો ફોર્મેટ ઓફ અ ટેબલ, જો ઓટો ફોર્મેટ બટન પર ક્લિક કરવામાં આવશે તો ઓટો ફોર્મેટ નામનું એક છે જેમાં તમારી પસંદગી માટે વિવિધ રંગ અને ઢબ સાથેના તૈયાર કોષ્ટકોની રચના એટલે કે કેટલાક પૂર્વનિર્ધારિત વિકલ્પો ઉપલબ્ધ હોય છે. હવે આપણે કોષ્ટકની અંદર કોષ્ટક બનાવવા.
તેને નેસ્ટેડ ટેબલ એટલે કે કોષ્ટકની અંદર બીજું કોષ્ટક, આ રીતે એક કોષ્ટકની અંદર બીજું કોષ્ટક, વળી બીજા કોષ્ટકની અંદર ત્રીજું, એમ વધુમાં વધુ એકની અંદર એક એમ 10 સુધી કોષ્ટક સમાવી શકાય છે, તેને નેસ્ટેડ ટેબલ અથવા તો નેસ્ટેડ કોષ્ટક કહે છે. કોષ્ટકના ખાનાઓમાં ફરવા માટે, કોષ્ટકના દરેક ખાનામાં એકબીજા ખાનામાં જવા માટે આપણે માઉસ, કર્સર કી અથવા ટેપ કીનો ઉપયોગ કરી શકીએ. કર્સર જ્યારે કોષ્ટકના છેલ્લા ખાનામાં હોય ત્યારે જો ટેપ કી દબાવવામાં આવશે તો કોષ્ટકમાં આપમેળે નવી આડી હરોળ એટલે કે રો ઉમેરાઈ જશે અને કર્સર તે નવી હરોળના પ્રથમ ખાનામાં પહોંચી જશે. જો શિફ્ટ કીની સાથે ટેપ કી દબાવવામાં આવશે તો કર્સર પાછલા ખાનામાં જશે. હવે વાત કરીએ ટેબલ સજાવવું એટલે ફોર્મેટિંગ ધ ટેબલ. જ્યારે કોષ્ટકને સજાવવું હોય ત્યારે આ કાર્યને બે ભાગમાં વહેંચી શકો છો. એક તો કોષ્ટકને સજાવવું એટલે કોષ્ટકની રચનાને સજાવવી અને બીજું કોષ્ટકમાં પડેલી માહિતીને સજાવવી. કોષ્ટકની રચનાને સજાવવી એટલે કોષ્ટકનું કદ સરખું કરવું, દસ્તાવેજમાં તેનું સ્થાન ગોઠવવું, આડી કે ઊભી હરોળ ઉમેરવી કે કાઢી નાખવી, બે કે વધુ ખાનાઓને ભેગા એટલે કે મર્જ કરી એક કરવા કે કોઈ એક ખાનાને એક કરતાં વધુ ખાનામાં વિભાજિત કરવા એટલે કે સ્પ્લિટ કરવા, કોષ્ટકને ફરતે દોરાયેલ લીટી એટલે કે બોર્ડર તેમજ કોષ્ટકની પાછળનો દેખાવ બેકગ્રાઉન્ડ બદલવો વગેરે. જરૂર પડે ત્યારે ફકરાના લખાણની ગોઠવણી એટલે કે એલાઇમેન્ટ, લેફ્ટ રાઇટ સેન્ટર જસ્ટિફાઈ, બે લીટીઓ વચ્ચેનું અંતર, લાઇન સ્પેસિંગ, મુદ્દાસર અને ક્રમબદ્ધ યાદી, બુલેટેડ અને નંબર લિસ્ટ વગેરેનો પણ ઉપયોગ કરી શકાય. કોષ્ટકના કદને સરખું કરવું, એડજસ્ટ સાઇઝ ઓફ ટેબલ. સામાન્ય રીતે કોઈપણ નવું ઉમેરાયેલ કોષ્ટક દસ્તાવેજમાં લખાણ માટેની પૂરી જગ્યા જેટલી પહોળાઈમાં ફેલાયેલું રહે છે. કોષ્ટકના કદ અને સ્થાન બાબતે વધુ સારી અને ચોકસાઈભરી સજાવટ ટેબલ ફોર્મેટ ડાયલોગ બોક્સથી જ કરી શકાય છે. આ ડાયલોગ બોક્સ ખોલવા કાં તો મેનુ બાર પરથી ટેબલ મેનુમાં જે ટેબલ પ્રોપર્ટી મેનુ વિકલ્પ પસંદ કરવો પડે અથવા કોષ્ટકમાં ગમે ત્યાં માઉસનું જમણું બટન દબાવી પોપઅપ મેનુમાંથી ટેબલ વિકલ્પ પસંદ કરવો પડે. ટેબલ ફોર્મેટ ડાયલોગ બોક્સમાંથી કોષ્ટકની ગોઠવણને ઓટોમેટિક લેફ્ટ રાઇટ કે સેન્ટર પૈકી એક મુજબ ગોઠવી શકાય છે. આડી અને ઊભી હરોળનું કદ બદલવું. આપણે કોષ્ટકની ઊભી હરોળની પહોળાઈ, આડી હરોળની ઊંચાઈ ઘણી બધી રીતે બદલી શકીએ છીએ. ખાનાની પહોળાઈ વધારવા, ખાનાની ઊભી ધાર પર જ્યારે ઊંચાઈ વધારવા, આડી ધાર પર માઉસનું કર્સર જ્યારે બે બાજુ અણીવાળું બની જાય એ પછી માઉસનું ડાબું બટન દબાવી રાખીને ઇચ્છિત દિશામાં માઉસને ડ્રેગ કરો અને ખાનાનું ઇચ્છિત કદ થઈ જાય એ પછી માઉસનું બટન છોડી દો. આડી હરોળની ઊંચાઈ અને ઊભી હરોળની પહોળાઈ વધારવાનો બીજો રસ્તો અનુક્રમે ઊભી માપપટ્ટી વર્ટિકલ રૂલર અને આડી માપપટ્ટી હોરિઝોન્ટલ રૂલરનો ઉપયોગ કરવાનો છે. ટેબલ મેનુમાંથી ઓટોફિટ વિકલ્પ પસંદ કરી તેના પેટા મેનુમાંથી રો હાઇટ કે કોલમ વિડ્થ વિકલ્પ પસંદ કરી શકો છો. અન્ય વિકલ્પ ઓપ્ટિમલ રો હાઇટ અને ઓપ્ટિમલ કોલમ વિડ્થ પસંદ કરી આડી કે ઊભી હારને તેમાં પડેલી વિગત સમાઈ શકે તેટલા સાંકડા કરી દે છે. જો તમે ડિસ્ટ્રીબ્યુટ રો ઇક્વલી અને ડિસ્ટ્રીબ્યુટ કોલમ ઇવનલી વિકલ્પ પસંદ કરશો તો અનુક્રમે પસંદ કરેલ આડી હરોળની ઊંચાઈ અને ઊભી હરોળની પહોળાઈ એકસરખી થઈ જશે. આડી અને ઊભી હરોળ ઉમેરવી. કોષ્ટકમાં આડી કે ઊભી હરોળ નીચે દર્શાવ્યા મુજબ ઘણી રીતે ઉમેરી શકાય છે. માઉસ વડે, મેનુ વડે, ટૂલબાર વડે. માત્ર કીબોર્ડ દ્વારા ઝડપથી આડી કે ઊભી હરોળ ઉમેરવા માટે નીચે મુજબના પગલાં ભરો. જ્યાં નવી હરોળ ઉમેરવી હોય ત્યાં કર્સરને લઈ જાઓ અને કીબોર્ડ પરથી ઓલ્ટર કીની સાથે ઇન્સર્ટ કી દબાવો. ઊભી કે આડી હરોળ ઉમેરવા માટે તમારી જરૂરિયાત મુજબ એરો કી દબાવો. હાલની ઊભી હરોળની ડાબી બાજુ નવી ઊભી હરોળ ઉમેરવા લેફ્ટ એરો કી દબાવો. કોષ્ટકમાં ખાનાને ભેગા કરવા કે વિભાજિત કરવા. પસંદ કરેલા બે કે બેથી વધુ ખાનાને ભેગા કરી એક ખાનું કરી દેવા નીચે મુજબના પગલાં અનુસરો. ભેગા કરવા માટે જરૂરી ખાનાને પસંદ કરો, ત્યારબાદ માઉસનું જમણું બટન દબાવી તેના મેનુમાંથી સેલ વિકલ્પ પર ક્લિક, મર્જ વિકલ્પ પર ક્લિક કરો અથવા મેનુ બાર પરથી ટેબલ મેનુમાં જઈ મર્જ સેલ વિકલ્પ પસંદ કરો. એક કરતાં વધુ પસંદ કરેલા ખાનાઓને અનેક ખાનામાં વિભાજિત કરી શકાય છે. ખાનાઓનું વિભાજન કરવા માટે નીચે મુજબના પગલાં અનુસરો. જે ખાનાનું વિભાજન કરવાનું હોય તે ખાનામાં કર્સર લઈ જાઓ અથવા જે ખાનાઓનું વિભાજન કરવાનું હોય તે ખાનાઓ પસંદ કરો. ત્યારબાદ માઉસનું જમણું બટન દબાવી તેના મેનુમાંથી સેલ વિકલ્પ પસંદ કરો, ત્યારબાદ સ્પ્લિટ વિકલ્પ પસંદ કરો અથવા મેનુ બાર પરથી ટેબલ મેનુમાં જઈ સ્પ્લિટ સેલ વિકલ્પ પસંદ કરો.
કોષ્ટકમાં લખાણની ઉપર નીચે ગોઠવણી. કરી શકાય છે. કોષ્ટકની ઉપરની લીટીથી શરૂ કરી માઉસને કોષ્ટકની નીચેની લીટી સુધી ડ્રેગ કરી કોષ્ટકને પસંદ કરી કીબોર્ડ પરથી ડિલીટ અથવા બેકસ્પેસ કી દબાવવાથી કોષ્ટકની નકલ કરવી. સૌ પ્રથમ જેની નકલ કરવી હોય તે કોષ્ટક પસંદ કરો, કીબોર્ડ પરથી કંટ્રોલ સી કી દબાવો અથવા એડિટ મેનુમાંથી કોપી વિકલ્પ પસંદ કરો અથવા સ્ટાન્ડર્ડ ટૂલબાર પરથી કોપી નામના આઇકન પર ક્લિક કરો અથવા માઉસનું જમણું બટન દબાવી કોન્ટેક્સ્ટ મેનુમાંથી કોપી વિકલ્પ પસંદ કરો. એ પછી કોષ્ટકની નકલ દસ્તાવેજમાં જ્યાં કરવી છે તે સ્થાન પર કર્સરને લઈ જઈ કાં તો કીબોર્ડ પરથી કંટ્રોલ વી કી દબાવો અથવા એડિટ મેનુમાંથી પેસ્ટ વિકલ્પ પસંદ કરો કે પછી સ્ટાન્ડર્ડ ટૂલબાર પરથી પેસ્ટ નામના આઇકન પર ક્લિક કરો અથવા માઉસનું જમણું બટન દબાવી કોન્ટેક્સ્ટ મેનુમાંથી પેસ્ટ વિકલ્પ પસંદ કરો. કોષ્ટકને એક સ્થાન પરથી દસ્તાવેજમાં અન્ય સ્થાને ખસેડવા માટેની સંપૂર્ણ વિધિ કોષ્ટકની નકલ કરવાના કાર્ય જેવી જ છે. બસ ફરક માત્ર એટલો કે ઉપરની વિધિમાં કોપીને બદલે કટની પસંદગી કરવી પડે, બાકીની બધી રીત એક સરખી રહે છે. સમૂહ ટપાલ મેલ મર્ચ રાઇટર પ્રોગ્રામમાં સમૂહ ટપાલની મેલ મર્ચ સવલત દ્વારા આ કામગીરીને બિલકુલ આસાન કરી દેવામાં આવી છે. સામાન્ય રીતે મોટા સમૂહ માટે ટપાલ મેલ તૈયાર કરવાની સવલતને અંગ્રેજીમાં મેલ મર્ચ કહે છે. મેલ મર્ચમાં બે દસ્તાવેજો બનાવવામાં આવે છે, એક દસ્તાવેજ કે જે મુખ્ય દસ્તાવેજ મેઇન ડોક્યુમેન્ટ છે જેને ફોર્મ લેટર કહે છે, અને બીજા દસ્તાવેજને ડેટા સોર્સ કહે છે. ફોર્મ લેટર મેઇન ડોક્યુમેન્ટના બધાને મોકલવા માટેનું પત્રનું એક સરખું લખાણ હોય છે, અને તેમાં જુદા જુદા પત્રમાં જે વિગત બદલાય તેવી હોય, જેમ કે ઉમેદવારનું નામ, સરનામું, ઇન્ટરવ્યૂનો સમય, એડ્રેસ, શહેર વગેરે, તેના માટે ચલના નામ લખવામાં આવે છે. આ મેઇન ડોક્યુમેન્ટમાં જ્યાં જ્યાં ચલના નામ મૂકવામાં આવ્યા હોય ત્યાં ત્યાં દરેક પત્ર માટેની બદલાતી વિગતો ડેટાના સ્ત્રોતને ડેટા સોર્સ તરીકે ઓળખવામાં આવે છે. ડેટા સોર્સ તૈયાર કરવો. ડેટા સોર્સ એટલે આડી અને ઊભી હરોળ સ્વરૂપે સચવાયેલ વિગતો જેને ડેટાબેઝ તરીકે ઓળખવામાં આવે છે. ડેટાબેઝ જેવા કે MySQL, એડેપ્સ, ODBC. મેલ મર્ચની પ્રક્રિયા દરમિયાન મેલ મર્ચ વિઝનનો ઉપયોગ કરીને પણ આપણે સરનામા પોથી એડ્રેસ બુક બનાવી શકીએ છીએ. ડેટા સોર્સ માટે ટેક્સ્ટ ફાઇલ બનાવવી. ટેક્સ્ટ ફાઇલ બનાવવા માટે કોઈપણ એડિટરનો ઉપયોગ કરી શકાય. GEdit ટેક્સ્ટ એડિટર શરૂ કરવા એપ્લિકેશન મેનુ પર ક્લિક, એસેસરીઝ ઉપર ક્લિક, GEdit ટેક્સ્ટ એડિટર વિકલ્પ પર ક્લિક કરો. પહેલી હરોળમાં સામાન્ય રીતે દરેક ઊભી હરોળના શીર્ષક હોય છે. શીર્ષક ટાઈપ કરતી વખતે બે ફિલ્ડને અલ્પવિરામ દ્વારા છૂટા પાડવા જોઈએ. હવે આગળ જોઈએ શીર્ષકવાળી હરોળની. તરત પછીની હરોળમાં આપણે ટાઈપ કરેલા દરેક શીર્ષકની નીચે તેને સંબંધિત વિગતો ટાઈપ કરવાની હોય છે. આ દરેક વિગતોને શીર્ષકની જેમ અલ્પવિરામથી છૂટી પાડવી પડે. સામાન્ય રીતે ટાઈપ કરેલી આ વિગતોવાળી પ્રથમ આડી હરોળને પ્રથમ રેકોર્ડ કહેવાય છે. ફાઇલને યોગ્ય નામ આપી .txt એક્સટેન્શન સાથે સાચવી રાખો. ડેટા સોર્સને સાંકળવો. રાઇટરના દસ્તાવેજની અંદર ડેટા સોર્સને સીધે સીધો ઉપયોગમાં લઈ શકાય તે માટે સૌ પ્રથમ તેને મુખ્ય દસ્તાવેજ સાથે સાંકળવો જરૂરી છે. ડેટા સોર્સના મુખ્ય દસ્તાવેજ સાથે સાંકળવા માટે એક પછી એક નીચે દર્શાવેલ પગલાં લેવા પડે. રાઇટરમાં ફાઇલ મેન ઉપર ક્લિક, વિઝાર્ડ ઉપર ક્લિક, એડ્રેસ ડેટા સોર્સ વિકલ્પ પસંદ કરો. વિઝાર્ડના પ્રથમ પગલામાંના વિકલ્પો કોમ્પ્યુટરમાં પ્રસ્થાપિત કરવામાં આવેલી ઓપરેટિંગ સિસ્ટમ પર નિર્ભર છે. બાહ્ય એડ્રેસ બુકનો યોગ્ય પ્રકાર પસંદ કરો. જો ડેટા સોર્સનો પ્રકાર યાદીમાં ઉપલબ્ધ ન હોય તો અધર એક્સટર્નલ ડેટા સોર્સ પસંદ કરો, કારણ કે વિધિને વર્ણવવા માટે આપે ટેક્સ્ટ ફાઇલ લીધી છે. એ પછી નેક્સ્ટ ક્લિક કરો. વિઝાર્ડને બીજા પગલામાં સેટિંગનું બટન પસંદ કરો. ડેટા સોર્સ પ્રોપર્ટી પેજમાં ડેટાબેઝનો પ્રકાર પસંદ કરો. આપણા ઉદાહરણ મુજબ ટેક્સ્ટ પસંદ કરો. એ પછી નેક્સ્ટ ક્લિક કરો. આગળના ડાયલોગ બોક્સમાં આપણે આપણી ટેક્સ્ટ ફાઇલ જ્યાં સંગ્રહવામાં આવી છે તેનું સ્થાન આપવું પડશે. જો તમે ફાઇલનું ચોક્કસ સ્થાન જાણતા હોય તો આપેલા ખાનામાં સંપૂર્ણ સરનામા સાથે ફાઇલનું નામ ટાઈપ કરી દો, અન્યથા બ્રાઉઝર બટન પર ક્લિક કરી આપણી ફાઇલ જ્યાં પડી હોય તે ડિરેક્ટરી સુધી પહોંચી તે ફાઇલ પસંદ કરી દો. ડેટાબેઝ પ્રોપર્ટી કનેક્ટ
સન સેટિંગ નામના ડાયલોગ બોક્સ પર પાછા ફરવા. અહીં આપણે સિલેક્ટ વિકલ્પ પસંદ કરો. આમ કર્યા પછી ટેસ્ટ કનેક્શન્સ બટન સક્રિય બનશે અને સચોટ રીતે જોડાણ થયું છે કે કેમ તે આપણે ચકાસી શકીશું. પછી નેક્સ્ટ બટન પર ક્લિક કરો. હવે ડેટાબેઝ પ્રોપર્ટી એડિશનલ સેટિંગ ડાયલોગ બોક્સ ખુલશે. અહીં આપણે ફાઇલનો યોગ્ય પ્રકાર પસંદ કરવો પડશે, એટલે કે પ્લેન ટેક્સ્ટ ફાઇલ .txt અથવા કોમા સેપરેટેડ વેલ્યુ વિકલ્પ. સામાન્ય રીતે પ્લેન ટેક્સ્ટ ફાઇલ પસંદ થયેલો જ હોય છે. પછી એ અવલોકન કરો કે સ્ક્રીનના છેક નીચેના ભાગે ટેક્સ્ટ કન્ટેન્ટ હેડર્સ લખેલું ચેક બોક્સ હોય છે. આ ચેક બોક્સ સક્રિય હોવું જરૂરી છે. જો તે સક્રિય ન હોય તો તમારે તેને સક્રિય કરવું પડે, કારણ આપણી ટેક્સ્ટ ફાઇલના પ્રથમ આડી હરોળ મથાળાની છે. હવે ફિનિશ બટન પર ક્લિક કરો. આમ કરવાથી ડેટા સોર્સ ટાઇટલ નામનું ડાયલોગ બોક્સ ખુલશે. અહીં તમારે તમારી પસંદગીનું કોઈ એક નામ આપવું પડશે. સામાન્ય રીતે અહીં ડેટા સોર્સના ફાઇલનું નામ તરીકે એડ્રેસીસ .odb હોય છે. ફિનિશ બટન પર ક્લિક કરો. હવે ડેટા સોર્સ નોંધાઈ જશે. ફોર્મ લેટર બનાવવું. ફાઇલ મેનુ પર ક્લિક, ન્યૂ પર ક્લિક, ટેક્સ્ટ ડોક્યુમેન્ટ વિકલ્પ પસંદ કરો, નવો દસ્તાવેજ બનાવો અથવા ફાઇલ પર ક્લિક, ઓપન વિકલ્પ ઉપર ક્લિક દ્વારા અગાઉ બનાવીને સાચવેલો કોઈ દસ્તાવેજ ફોર્મ લેટર ખોલો. હવે વ્યૂ મેનુ પર ક્લિક, ડેટા સોર્સ વિકલ્પ પસંદ કરી અથવા F4 કી દબાવીને નોંધાયેલ ડેટા સોર્સ નિહાળો. તમારા ફોર્મ લેટર સાથે જેનો ઉપયોગ કરવો હોય તેવા ડેટા સોર્સને શોધી કાઢો. તમને એડ્રેસ નામનો ડેટા સોર્સ જોવા મળશે, કારણ કે તમે તમારી ડેટા ફાઇલને આ નામથી નોંધી છે. બધા જ પત્રોમાં જે લખાણ સરખું છપાય તેમ તમે ઇચ્છતા હો તે લખાણ ટાઈપ કરી ફોર્મ લેટર તૈયાર કરો અથવા તેમાં મેલ મર્જના ડાયલોગ બોક્સમાં આઉટપુટ વિભાગમાં પ્રિન્ટરની પસંદગી કરવી પડે. મેલ મર્જ દ્વારા તૈયાર થતા દસ્તાવેજને ફાઇલ સ્વરૂપે સાચવવા આઉટપુટ વિભાગને પ્રિન્ટરને બદલે ફાઇલ પસંદ કરો. જો તમારી મેલ મર્જ તૈયાર થતા પત્રોને એ જ ફાઇલમાં સાચવવા હોય તો અહીં સેવ મર્જ ડોક્યુમેન્ટ વિભાગમાં સેવ એઝ સિંગલ ડોક્યુમેન્ટ વિકલ્પ પસંદ કરવો પડે. જ્યારે બે અલગ અલગ પત્રને અલગ અલગ ફાઇલમાં સાચવવા હોય તો સેવ એઝ ઇન્ડિવિઝ્યુઅલ ડોક્યુમેન્ટ વિકલ્પ પસંદ કરવો પડે. જો તમે અસલ ફોર્મ લેટરને અગાઉ ફાઇલમાં સાચવ્યો ન હોય તો અત્યારે તમારે તેને સાચવી લેવો પડે. ઝડપી પ્રિન્ટિંગ માટે સામાન્ય રીતે દસ્તાવેજને રેકોર્ડની જાળવણી માટે સાચવવામાં આવે છે. દસ્તાવેજને ઝડપથી છાપવા માટે પ્રિન્ટ ફાઇલ ડાયરેક્ટલી નામના આઇકન પર ક્લિક કરી શકાય. આ આઇકન પર ક્લિક કરવાથી તમારા કોમ્પ્યુટર માટે નિર્ધારિત કરેલ પ્રિન્ટર પર આખો દસ્તાવેજ છાપવા માટે મોકલી આપવામાં આવશે. મુદ્રણ કાર્યનું નિયંત્રણ કરવા. જ્યારે આપણે ફાઇલ મેનુમાંથી પ્રિન્ટ વિકલ્પ પસંદ કરી અથવા કંટ્રોલ સાથે PK દબાવીએ છીએ ત્યારે પ્રિન્ટ નામનું ડાયલોગ બોક્સ દર્શાવાય છે. પ્રિન્ટ ડાયલોગ બોક્સમાં પ્રિન્ટર પ્રોપર્ટી પ્રિન્ટ રેન્જ કોપી ઓપ્શન એમ 5 વિભાગો આવેલા હોય છે, જેમાંથી આપણે આપણી જરૂરિયાત અનુસાર વિવિધ વિકલ્પોની પસંદગી કરી શકીએ છીએ. પ્રિન્ટર વિભાગ. જો તમે નાના તીરના નિશાન પર ક્લિક કરશો તો પ્રિન્ટરના નામોની યાદી દર્શાવાશે. તમારે જે પ્રિન્ટર પર તમારો દસ્તાવેજ છાપવો હોય તે પ્રિન્ટરને પસંદ કરી શકો છો. જો તમારે તમારા દસ્તાવેજને PDF સ્વરૂપમાં રૂપાંતરિત કરવું હોય તો પ્રિન્ટરની યાદીમાંથી એડો PDF વિકલ્પ પસંદ કરી શકો છો. ગુણધર્મો પ્રોપર્ટી. જ્યારે આપણે પ્રોપર્ટી વિકલ્પ પસંદ કરીશું ત્યારે પ્રોપર્ટી નામનું ડાયલોગ બોક્સ ખુલશે અને પ્રિન્ટરને અનુરૂપ આ ડાયલોગ બોક્સ બદલાશે. અહીં લેઆઉટ, પેપર ગ્રાફિક, એક્સ્ટ્રા અને એબાઉટ એમ 5 વિકલ્પો ગોઠવવાના હોય છે. જો તમે લેઆઉટ વિકલ્પ પસંદ કરશો તો દસ્તાવેજ આડો છપાય કે ઊભો છપાય તે માટે લેન્ડસ્કેપ એટલે કે આડો, પોર્ટ્રેટ એટલે કે ઊભો, બેમાંથી એક વિકલ્પ પસંદ કરવો પડે. પેપર વિકલ્પ પસંદ કરવાથી આપણે દસ્તાવેજની કેટલી નકલો છાપી છે તેની સંખ્યા, કાગળનું કદ, કાગળનો પ્રકાર એટલે કાગળ જાડો છે કે પાતળો વગેરે ગોઠવી શકીએ છીએ. ગ્રાફિક વિકલ્પ પસંદ કરી આપણે આપણો દસ્તાવેજ કેટલો ઘેરો છપાય તે ડાર્કનેસ ગોઠવવા, નોર્મલ, લાઇટ, ડાર્ક અથવા તો રિઝોલ્યુશન ગોઠવી શકાય છે પડે. કાર્યનું પૂર્વાવલોકન. રાઇટરમાં નોર્મલ પેજ વ્યૂ દ્વારા દરેક પાનું છપાશે તો કેવું દેખાશે તે દર્શાવવામાં આવે છે. રાઇટર મુખ્યત્વે બે દેખાવો પ્રદાન કરે છે, સુધારી શકાય તેવું એડિબલ અને ફક્ત વાંચી શકાય તેવું રીડ ઓન લીવ વ્યૂ. દસ્તાવેજને નિહાળવા માટે એક જ પાનું સિંગલ પેજ વ્યૂ, એક સાથે બે પાના ડબલ પેજ વ્યૂ અને ફેસિંગ પેજ વ્યૂ એમ 3 વિકલ્પો ઉપલબ્ધ છે. ફાઇલ મેનુમાં જઈ પેજ પ્રિવ્યૂ મેનુ વિકલ્પ પસંદ કરી અથવા સ્ટાન્ડર્ડ ટૂલબાર પરથી પેજ પ્રિવ્યૂ બટન પર ક્લિક કરી આપણે રીડ ઓનલી દેખાવ પસંદ કરી શકાય. બે પાના, 2 પેજીસ, એક કરતાં વધુ પાના, મલ્ટી પેજીસ અથવા પુસ્તક રૂપે પૂર્વાવલોકન, બુક પ્રિવ્યૂ, એ પૈકી ઈચ્છાનુસારનું પ્રિવ્યૂ આઇકન પસંદ કરો. આ દેખાવમાંથી દસ્તાવેજ છાપવા માટે પ્રિન્ટ ડાયલોગ બોક્સ ખોલવા પ્રિન્ટ બટન પર ક્લિક કરો. આ પૂર્વાવલોકન દરમિયાન ક્લોઝ પ્રિવ્યૂ પર ક્લિક કરવાથી પૂર્વાવલોકન કાર્ય પૂર્ણ કરી પાછા સુધારા
સુધારા વધારા કરી શકાય તેવા એડિબલ વ્યૂમાં જોઈ જઈ શકાય છે. પાનાનો દેખાવને હાસ્યો બદલવો. નાના દેખાવના બદલે ફોર્મેટ મેનુમાં જઈ પેજ વિકલ્પ પસંદ કરો. આમ કરવાથી પેજ સ્ટાઇલ નામનું ડાયલોગ બોક્સ દર્શાવાશે. અહીં પેજ ફોર્મેટ વિભાગમાં પાનાનો પ્રકાર બદલી શકો છો. સામાન્ય રીતે લેટર પ્રકાર રાખવામાં આવેલો હોય છે. લેટર પ્રકારમાં પાનાનું કદ 8.85 ઇંચ ઊંચાઈ 11 ઇંચ હોય છે. જો પાનાનો પ્રકાર બદલીને એ પૂર કરશો તો પાનાનું કદ 8.5 અને ઊંચાઈ 14.79 થઈ જશે. પાનાના અન્ય પ્રકાર A5, A3, B6, B5, B4 વિવિધ પરબિડીયાના કદ અને અન્ય હોય છે. પાનાના આ નિયત પ્રકારોને બદલે તમે તમારી જરૂરિયાત મુજબના પાનાનો પ્રકાર પણ ગોઠવી શકો છો. તેને કસ્ટમ કહે છે. જો તમે લેન્ડસ્કેપ વિકલ્પ પસંદ કરશો તો સામાન્ય રીતે તે પોર્ટ્રેટ હોય છે. પાનાની પહોળાઈ અને લંબાઈ અરસપરસ બદલાઈ જશે. બેકગ્રાઉન્ડ, આ વિકલ્પનો ઉપયોગ કરી આપણે લખાણની પાછળનો બેકગ્રાઉન્ડ રંગ બદલી શકીએ છીએ. બેકગ્રાઉન્ડ તરીકે કોઈપણ રંગ ન લેવા હોય તો નો ફિલ વિકલ્પ પસંદ કરવો પડે. મથાળું અને પાદટી, ફેડર અને પુટર. દસ્તાવેજના દરેક પાનાઓ ઉપરના ભાગે મથાળા માટે અને પાનાના અંતે પાદટી ફૂટરના હાસ્યને ગોઠવવા માટે હેડર અને ફૂટર વિકલ્પ પસંદ કરવો પડે. ઊભી હરોળ, આ વિકલ્પ આપણને આપણા દસ્તાવેજના દરેક પાના પર આપણા લખાણને 2 કે 3 ઊભી હરોળ સ્તંભ સ્વરૂપે તૈયાર કરે છે. લખાણમાંના કોઈ ચાવીરૂપ શબ્દ માટે વધારાની ટિપ્પણી જો જે તે પાનાના છેક નીચેના ભાગે છાપવામાં આવે તો તે ફૂટનોટ કહેવાય છે. એ જ રીતે જો આવી ટિપ્પણી પ્રકરણના અંતે કે ચેક પુસ્તકના અંતે છાપવામાં આવે તો તેને એન્ડ નોટ કહે છે.